વાલા સ્વાદના શોખીન મિત્રોનું દિલથી સ્વાગત કરીએ છીએ યોર ટેસ્ટી કુકિંગ ચેનલમાં। જી હા દોસ્તો, આજે આપના માટે એક મસ્ત મજાની મીઠાઈની રેસીપી લઈને હાજર છીએ, એટલે કે ચંદ્રકલા। જી હા દોસ્તો, આ બનાવવી બહુ જ ઇઝી છે અને મજા પડે ને એવી છે। તો દોસ્તો, આ બનાવવા માટે એનું સ્ટફિંગ કેવી રીતે બનાવવું, તેમજ એ બનાવ્યા પછી આવી મસ્ત મજાની ચંદ્રકલાઓ કઈ રીતે તૈયાર કરવી અને તૈયાર થયા પછી એને ફ્રાય કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને છેલ્લે મસ્ત એવી એક ફાઇનલ ટ્રીટમેન્ટ આપવી, જેથી આપણી આ મસ્ત મજાની ચંદ્રકલા તૈયાર થાય। અને દોસ્તો, એકવાર ઘરના ખાશે ને તો મોજ પડશે ને એવી બનશે। તો દોસ્તો, પૂરેપૂરો વિડીયો જોજો અને મારો આ પ્રયત્ન ગમ્યો હોય ને તો પ્લીઝ એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો। તો ચાલો શરૂ કરીએ। અહીંયા જુઓ દોસ્તો, 1 કપ મેંદો લીધો છે અને સાથે સાથે ચપટી ભર બેકિંગ પાવડર લેવાનું છે। જી હા દોસ્તો, બેકિંગ પાવડર, સારું રિઝલ્ટ મળશે। બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ એની અંદર વારો આવે છે મોણનો। હવે મોણ કેવું લઈશું? મુઠ્ઠી પડતું। દર વખતની જેમ યાદ છે ને દોસ્તો, રસ્તા બનાવવા માટે મોણની જરૂર પડે, તો અહીંયા મુઠ્ઠી પડતું મોણ આપણે યુઝ કર્યું છે ને એ માટે ઘી લીધું છે। દોસ્તો, આ બધું મિક્સ થઈ જાય ને, જુઓ બસ આ રીતે મુઠ્ઠી પડતું મોણ થવું જોઈએ। હવે દોસ્તો શું કરીશું, થોડું થોડું પાણી લઈ અને આપણે આ લોટ બાંધવાનો છે। પણ મગજમાં એક વાતનું ધ્યાન રાખજો, પાણી એકદમ ઓછા પ્રમાણમાં લઈ અને આપણે આ લોટ એકદમ કઠણ એવો બાંધવાનો છે, એને ઢીલો બાંધવાનો નથી। બસ લોટ બંધાઈ જાય એટલે થોડીક મહેનતની વાત આવે છે કે 5-1 મિનિટ સુધી આને મસ્ત એવો મસળવાનો છે। બસ 5 મિનિટ એને મસળી અને ભીના કપડા વડે ઢાંકી અને રેસ્ટ થવા દેવાનું। ત્યાં સુધીમાં બીજું કામ કરીએ। જુઓ દોસ્તો, અહીંયા 3 ચમચી જેટલું ઘી લીધું છે અને એની અંદર 3 ચમચી જેટલી સોજી લેવાની છે। બસ આ સોજી મસ્ત એવી ફ્લેવર છોડે ને ત્યાં સુધી એને શેકવાની છે, બહુ બળવા દેવાની નથી। બસ દોસ્તો, હવે વારો છે ડ્રાયફ્રૂટનો। હવે ડ્રાયફ્રૂટ તો બદામ, કાજુ, દ્રાક્ષ, કોપરાના ટુકડા અને પિસ્તા, આ બધું આપની ઈચ્છા હોય ને એ અનુસાર એડ કરજો। બસ થોડી વાર એને આ ઘીની અંદર સોજીની સાથે શેકવાના છે, પછી એને આપણે ગેસ બંધ કરી દેવાનો દોસ્તો। પછી વારો આવે છે અહીંયા કોપરાના છીણનો। હા દોસ્તો, આ કોપરાનો છીણ ખાસ એડ કરજો અને સાથે સાથે ઇલાયચી તો ફ્રેશ જ લેવાની। બસ થોડીક સૂકી દ્રાક્ષ લેજો અને એ સૂકી દ્રાક્ષને ઝીણી ઝીણી કાપી એડ કરજો ને બસ બધું હલાવતા રહેવાનું, જેથી જલ્દી ઠંડુ થાય અને આને ઠંડુ થવા દેવાનું દોસ્તો। પછી જ આપણે બીજી પ્રોસિજર કરવાની છે। જુઓ દોસ્તો, ઠંડુ થઈ ગયું છે। હવે અહીંયા 50 ગ્રામ જેટલો આપણે મોળો માવો કે ગળ્યો માવો, એ ના મળે તો મલાઈ પેડા પણ આપણે માવો એડ કરવાનો છે। સાથે સાથે આખી ખાંડ 2 થી 3 ચમચી જેટલી એડ કરજો, જેટલી આપણી ઘર પરની જરૂરિયાત હોય એ પ્રમાણે કરજો દોસ્તો। બસ એ સ્ટફિંગ તૈયાર છે। હવે આગળની પ્રોસિજર કરીએ। જો આપણો લોટ મસ્ત એવો રેસ્ટ થઈ અને તૈયાર છે। હવે દોસ્તો, આ લોટને આપણે સરળ રીતે અને પરફેક્ટ સાઇઝ આવે ને એટલા માટે જો એક મસ્ત આઈડિયા અપનાવ્યો છે કે અહીંયા મોટું ગુલ્લું લઈશું અને એને વણી લેવાનું દોસ્તો। આ એક મોટી રોટલીના સાઇઝમાં આપણે વણીશું અને એની જાડાઈ કેવી રાખવાની, 5ના સિક્કા જેટલી, એટલે કે ભાખરી બનાવીએ છીએ દોસ્તો, ભાખરીથી સામાન્ય પતલી। બસ આ રીતે કોઈક નાનો ગ્લાસ લેજો અણીદાર અને એના વડે તમે એક જ સાઇઝની મસ્ત એવી પૂરી જેવો શેપ કાપી લેવાનો છે। જુઓ દોસ્તો, બસ આટલું નાનું અને ચંદ્રકલા હંમેશા નાની હોય ને એમ જ મજા આવે ને નાની જ હોય છે, તો આપણે નાની સાઇઝ બને ને એટલા માટે આવો નાનો ગ્લાસથી નાની નાની પૂરી કટ કરી લેવાની, જેથી એક જ સાઇઝની બધી ચંદ્રકલા આપણી તૈયાર થાય દોસ્તો। તો એની આજુબાજુ પાણી લગાવીશું, જેથી કરીને તમે જાણો જ છો કે પાણી લગાવવાથી તેલમાં જઈને ખુલી ના જાય, એટલા માટે આપણે પાણી લગાવી અને બસ આપણું સ્ટફિંગ થોડું શક્ય એટલું આપ કંટ્રોલ કરી શકો એટલું વધારે ભરજો અને સ્ટફિંગ ભરાઈ જાય ને દોસ્તો, ત્યારબાદ જુઓ આ રીતે આપણે મસ્ત એને સેટ કરવાની છે। આ જ થોડુંક ધ્યાન રાખવા જેવું છે, એટલે જુઓ
દોસ્તો બધી બાજુથી આ કોર્નરને તમે પરફેક્ટલી લોક કરજો, જેથી એ તેલમાં ખુલી જવાની શક્યતાઓ રહે નહીં. તો લો, આપણા બધા કોર્નર પરફેક્ટ લોક થઈ ગયા. હવે જો ચપટી દબાવી અને જરાક વાળો, 1 2 3 4, બસ એ રીતે બધી સાઈડથી ધીરે ધીરે વાળતા જાઓ અને મસ્ત એવી ડિઝાઇન પડતી જશે. બસ આ થોડુંક ધ્યાન રાખવા જેવી વસ્તુ છે, એટલે ધ્યાનપૂર્વક તમે બનાવજો. ચલો બીજો ટ્રાય કરીએ. બસ બધી સાઈડો લોક કરો અને લોક થઈ જાય એટલે પછી જુઓ દોસ્તો, ચીપટી મારી અને ફરી પાછું એને 1 2 3 4, વાહ, બની ગઈ ને. બસ બહુ ધીરજપૂર્વક બનાવજો દોસ્તો, એટલી મસ્ત ડિઝાઇન દેખાવામાં બનશે ને કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. લો, તૈયાર છે ને. તો આવી નાની નાની સાઈઝમાં આ રીતે પરફેક્ટલી તમે બધી ચંદ્રકલાને વણીને તૈયાર કરજો. આ થોડીક પ્રેક્ટિસ કરશો ને એટલે ડિઝાઇન આવી જશે દોસ્તો, એટલે થોડુંક ધ્યાન આપજો, બાકી મજા પડે ને એવી રેસીપી છે. આ ઘૂઘરાની જેવી જ છે, પણ ઘૂઘરાથી જરાક ડિફરન્સ છે, એટલા માટે થોડુંક ધ્યાન રાખજો. હજુ આગળ એની પ્રોસિજર બાકી છે. ત્યાં સુધીમાં પ્લીઝ એને લાઇક કરો અને નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લો દોસ્તો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. તો ચાલો, હવે વારો આવ્યો છે એને ફ્રાય કરવાનો. તો દોસ્તો અહીંયા જુઓ, તેલ એકદમ મોડરેટ એટલે કે મીડિયમ કરતાં પણ ઓછું. જો મૂકો તો ઝીણા ઝીણા બબલ્સ આવે ને એટલું તેલ ગરમ હોવું જોઈએ. જો વધારે હશે તો નીચેથી દાઝવા લાગશે અને પરપોટી ખુલી જશે. એટલા માટે એકદમ તેલ સ્લો રાખવાનું છે, અને આ સ્લો તેલમાં જ આપણે એને 10થી 15 મિનિટ ધીરે ધીરે ફ્રાય થવા દેવાનું. જો ધીરે ધીરે એવું તૈયાર થઈ અને ફૂલીને આવશે. બસ એને થોડું થોડું પ્રેસ કરતા જવાનું અને પછી બધી સાઈડથી આપણે એને બીજી બાજુ પલટાવવાની છે દોસ્તો. તો આ રીતે કરવાથી બંને બાજુ પરફેક્ટ કૂક થશે. અને દોસ્તો એ કૂક થાય ને ત્યાં સુધીમાં ચાલો આપણે ચાસણી બનાવી લઈએ, કારણ કે એક ટ્રીટમેન્ટ આપવાની છે. 1 કપ ખાંડ તો અડધો કપ પાણી. દોસ્તો આ ચાસણીને બસ મસ્ત રીતે હલાવતા રહો, એને ઓગાળવાની છે. ધ્યાન રહે આની અંદર કોઈ જ 1 તાર કે 2 તાર કરવાનો નથી દોસ્તો. થોડુંક ચપટી જેટલું લીંબુ એડ કરીશું, જેથી ચાસણી ઠંડી થયા પછી એના ક્રિસ્ટલ બને નહીં. તો ચાલો, આપણી ચાસણી ઉકળી જવા આવી છે, તો ચાલો ચેક કરીએ. જુઓ દોસ્તો, કેટલી ચાસણી કેવી બનાવવાની છે. બસ સામાન્ય ચીપચીપી બને ને દોસ્તો, બસ આટલી જ. આનો કોઈ તારની ચિંતા કરતા નહીં, કોઈ ઝંઝટ નહીં. અને હવે જુઓ દોસ્તો, આ છે કેસર. ટોટલ ઓપ્શનલ છે, પણ નાખજો તો એનો કલર અને ફ્લેવર પણ બહુ મસ્ત આવશે. તો દોસ્તો અહીંયા થોડુંક કેસર એડ કરીએ અને પછી એની મજા માણીએ. તો દોસ્તો હવે જુઓ, આપણી આ ચંદ્રકલાઓ છે ને મસ્ત એવી ગોલ્ડન કલરની ફ્રાય થઈ ગઈ છે. બસ આ જ સમય પરફેક્ટ છે, અને વધારે ગોલ્ડન કરવાની નથી. આ રીતની લાઇટ ગોલ્ડન કલર જેવી ફ્રાય થઈ જાય ને ત્યારે આપણી આ ચંદ્રકલાને બહાર કાઢી લેવાની છે, કારણ કે હજુ એને ચાસણીમાં નવડાવવાની છે દોસ્તો. ચાલો હવે ગરમા ગરમને આપણે આ કેસરવાળી ચાસણીમાં ડુબાડીશું. તો આ બધી વારાફરતી 2 મિનિટ સુધી એની બંને બાજુઓમાં આપણે એને પલળવા દેવાની છે. મિનિમમ 2 મિનિટ અને મેક્સિમમ 3 મિનિટ. આ રીતે બધી સાઈડ આપણે ચાસણીમાં ડુબાડીશું તો આપણી ચંદ્રકલા પરફેક્ટ રીતે ચાસણી પીસે અને મસ્ત મજાની મોજ પાડે ને એટલી આપણી આ મીઠાઈ બનશે. તો દોસ્તો ચાલો બધી ચંદ્રકલાને ડીશમાં કાઢી લઈએ, જેથી વધારાની ચાસણી એની પર ચોટી હોય એ નીકળી જાય. અને વારો છે સર્વિંગ કરવાનો. તો દોસ્તો લો, મસ્ત એવી ઉપર પિસ્તાથી ગાર્નિશ કરો તો તૈયાર છે આપણી આ ચંદ્રકલા રેસીપી. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને દોસ્તો. એકવાર ખાશો ને તો વારે વારે બનાવશો ને એ ગેરંટી છે. એટલી મસ્ત મજાની મીઠાઈ છે દોસ્તો. અમારું આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરજો, અને અમારી ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું. અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.